हेलो दोस्तों दोस्तों स्वाध्याय 2.5 दाखला नंबर 9 चकासो। दोस्तों बीजा बे सूत्रों छे के जे आपणे अवयव तरीके नो उपयोग करवानो छे, x नो घन वत्ता y नो घन बराबर x वत्ता y કાઉન્સમાં x નો વર્ગ ઓછા xy વત્તા y નો વર્ગ। જે ઓલરેડી આપણે અગાઉ જે સૂત્રોની સમજ આપેલી તેમાં ઓલરેડી આપણે આનો સમાવેશ કરેલો હતો। તો આપણે આ ચકાસવાનું છે કે this one equal to this one LHS અને RHS સરખા છે। તો દોસ્તો આપણે RHS લઈએ છે અને RHS લઈને એનું વિસ્તરણ કરીશું અને એ વિસ્તરણ सो आपने LHS ऊपर ले जाए छे, जो ले जाए तो आ साचु छे, जे चकासवानुं छे आपणे। तो दोस्तों आपणी जे जूनी पद्धति छे ते प्रमाणे x ने एकखो કૌંસ આપી દઈએ, ત્યાર પછી શું કરીએ y ને કૌંસ આપી દઈએ। તો x કૌંસમાં x નો વર્ગ ઓછા xy વત્તા y નો વર્ગ વત્તા y કૌંસમાં x નો વર્ગ ઓછા xy વત્તા y નો વર્ગ। तो x गुणिया x नो वर्ग x नो घन x गुणिया x y x नो वर्ग y x गुणिया y नो वर्ग x y नो वर्ग वत्ता y गुणिया x नो वर्ग y y गुणिया ओछा x y ओछा x y नो वर्ग y गुणिया y नो वर्ग y नो घन। दोस्तों ओछा x नो वर्ग y वत्ता x नो वर्ग y वत्ता x y नो वर्ग ओछा x y नो वर्ग। तो आपके पास शू रहे x नो घन वत्ता y नो घन अने ते जो ये तो ये आपको LHS छे बराबर LHS। आम आपने लिखी सकिए के x नो घन वत्ता y नो घन बराबर x वत्ता y x नो वर्ग ओछा xy वत्ता y नो वर्ग। ओके दोस्तों એનું બીજું સૂત્ર છે અને બીજું સૂત્ર છે તે પણ કંઈક આ જ પ્રકારનું, પરંતુ શું છે x નો ઘન ઓછા y નો ઘન બરાબર x ઓછા y x નો વર્ગ વત્તા xy વત્તા y નો વર્ગ। ફરી પાછું દોસ્તો ચકાસવું છે તો શું કરીશું આપણે RHS લઈને જઈએ છે। RHS x ઓછા y x નો વર્ગ વત્તા xy વત્તા y નો વર્ગ। શું કરીશું આપણે x ને આખો કૌંસ આપી દઈએ ત્યારબાદ y ને આખો કૌંસ આપી દઈએ। તો x કૌંસમાં x નો વર્ગ વત્તા xy વત્તા y નો વર્ગ ઓછા y કૌંસમાં x નો વર્ગ વત્તા xy વત્તા y નો વર્ગ। તો વિસ્તરણ કરી દઈએ x ગુણ્યા x નો વર્ગ x નો ઘન x ગુણ્યા xy વત્તા x નો વર્ગ y x ગુણ્યા y નો વર્ગ xy નો વર્ગ। હવે દોસ્તો આ માઇનસ છે, અંદર બધું પ્લસ છે તો બધું માઇનસ થઈ જશે। y ગુણ્યા x નો વર્ગ ઓછા x નો વર્ગ y ઓછા y ગુણ્યા xy ઓછા xy નો વર્ગ ઓછા y ગુણ્યા y નો વર્ગ ઓછા y નો ઘન વત્તા x નો વર્ગ y ઓછા x નો વર્ગ y વત્તા xy નો વર્ગ ઓછા xy નો વર્ગ। તો શું રહે છે આપણી પાસે x નો ઘન ઓછા y નો ઘન। આમ આપણે ચકાસી શકીએ કે x ઇઝ ઇક્વલ ટુ આપણે શું લખી દઈએ, શું આ મળે છે આપણને LHS, પછી જઈએ છીએ આપણે LHS પર। આમ x નો ઘન ઓછા y નો ઘન બરાબર x ઓછા y x નો વર્ગ વત્તા xy વત્તા y નો વર્ગ। હવે દોસ્તો આ જે સૂત્રો જોયા એ સૂત્ર પર આધારિત આના પછીના દાખલો છે તેમાં આપણે એના એક્ઝામ્પલ જોઈએ જેથી આ સૂત્ર વધારે ક્લિયર થશે। હવે દોસ્તો દાખલા નંબર 9માં જે આપણે ચકાસો બે સૂત્રો જોયા તેનો ઉપયોગ છે। હવે દાખલા નંબર 10
नीचे ना दरेक ना अवयवो मेवो। ओके એમાં પહેલું જોઈએ દોસ્તો આપણે 27 વાય નો ઘન વત્તા 125 ઝેડ નો ઘન અને દોસ્તો બીજું છે એમાં 64 એમ નો ઘન ઓછા 343 એમ નો ઘન। દોસ્તો આની અગાઉના એક્ઝામ્પલમાં આપણે બે સૂત્રો જોયા, x નો ઘન વત્તા y નો ઘન બરાબર x વત્તા y x નો વર્ગ ઓછા xy વત્તા y નો વર્ગ। અને બીજું સૂત્ર હતું દોસ્તો x નો ઘન ઓછા y નો ઘન બરાબર x ઓછા y x નો વર્ગ વત્તા xy વત્તા y નો વર્ગ। દોસ્તો આ સૂત્રો પર આધારિત આ દાખલો છે, કઈ રીતે કરીશું તો જોઈએ। આપણે આને ઘન સ્વરૂપે લખીએ, 3y આખા નો ઘન વત્તા 5z આખા નો ઘન, આ a નો ઘન x નો ઘન વત્તા y ના ઘન સ્વરૂપનું છે, તો એના બે અવયવ કયા મળશે આપણને, પ્રથમ કૌંસમાં 3y વત્તા 5z, બીજા કૌંસમાં 3y નો વર્ગ ઓછા 3y ગુણ્યા 5z વત્તા 5z નો વર્ગ, તો આપણને બે કૌંસ મળશે 3y વત્તા 5z, બીજા કૌંસમાં 9y નો વર્ગ ઓછા 5 15 yz વત્તા 25z નો વર્ગ। ઓકે દોસ્તો આને જોઈએ આપણે, આ પણ કંઈક એક પ્રકારનું દેખાય છે, તો શું કરીશું આપણે 64 એ કોનો ઘન છે દોસ્તો, 64 4 n આખાનો ઘન ઓછા 7 n આખાનો ઘન, તો દોસ્તો આના બરાબર શું લખી શકાય, 4 m ઓછા 7 n બીજા કૌંસમાં 4 m નો વર્ગ ઓછા 4 m ગુણ્યા 7 n વત્તા 7 n નો વર્ગ, તો શું મળશે આપણને, 4 m ઓછા 7 n બીજા કૌંસમાં 16 m નો વર્ગ ઓછા 7 ચોક 28 m n વત્તા 49 n નો વર્ગ। તો દોસ્તો આ રીતે આપણે અવયવો મેળવી શકીએ આ સૂત્રની મદદથી, કે જે અગાઉના દાખલામાં આપણે સાબિત કર્યું। અને આપણે જ્યારે અગત્યના નિત્ય સમો જોયા શરૂઆતમાં ચેપ્ટરની, ત્યારે આ 2.5ની શરૂઆતમાં, ત્યારે અગત્યના નિત્ય સમોમાં આપણે આ બે અવયવ સૂત્રોનો પણ સમાવેશ કર્યો છે।